ઓ કાકા કાકા લે અરે માં કાકો થઈ થાપો તો માં કાકો થઈ ના કાકા લે હું હલે ઉઠો કી ચમમ હવાર માં ઉડી હાલે હી કંટાળો કોક મંગાવો કર લઈ જાહેર ચેન્જિંગ કર લે જા દૂધ ખોડ અને ચા લેતા જા બાકી તો તમારે તો ગમે છે તો દઈ ચા કર લઈ લાવ કોઈ હાલશે એટલે તો હાલશે જા અને નહીં હાલે તો લા ના હાલે તો જાય ના તો રેજે શું લાવવાનું દૂધ ખોડ ને ચા દૂધ ખોટ ચા હા સારું દૂધ ખોટ ચા દૂધ ખોટ ચા દૂધ ખોટ ચા ના માં તો નહીં આવું હળદર મરચું તેલ હળદર મરચું તેલ હળદર મરચું તેલ હળદર મરચું તેલ લે હારું ભૂલી જો કાકા હું મંગાવ્યું તું પૂછવા જવું પડશે પાછું હારું માં કાકા પૂછવું પડશે શું લાવવાનું તું આ યાર ખું મંગાવતો ને ઘર ત્યાં ભૂલી જવા છે મારું કાકો મારવાના જ છી રોજ ભૂલી જાઉં આજ તો બોલછી જ 100% બોલછી આજ તું મંગાવ્યું તું મને ખબર નહીં તને એક વખત કીધું એટલે ખબર નહીં પડતી મામા કરો મને યાદ હતું તો હું કરું કે મારો પણ એમ કેવું ભૂલી જાય તું તો હું નહીં જોતા તમે જો જાતે કરી લેજો હું તો નહીં જવાનું હવે હાર ઉપર જાવ અહીંથી હું જ નહીં જવાનું ચોય હવે મારા હેતરમાં માટલું નીકળ્યું તો હું હનો કાઢવા દઉં ભલે મારો નેનો ભય થતો હોય આજ તો એકાદા ગમે તેના ભમાવો પડે તો ભમાવો પડે આજ તો જે થાય જોઈ લેવું પણ માટલું નહીં કાઢવા દઉં હું ઘેર છો રતનજી આવો આવો બાર ભૂલા પડે પહા હા હેતર સાઈડ ઓટો મારવા જતો તો સમ અત્યારમાં વહેલા હા મૂકો જોતા હોય એંડા બેંડા કેવું થયું આયા તા ભલે આયા બે હોતા લેવા તા કે હળો શું કરવું કે રાતે પેલા ભુવોજી કઈ જાય તે આપણે શું કરવું કે હળો એ તો શું કરવાનું મારા ભાગનું હેતર છે તો પછી હું ચિલ્લાય તો આપણો તો ભાગ પાડે તમે તમારો ભાગ ગણાવો ચમ તાણ આપણો બધો હિયારું છે જોઈ યાર એ વખત તો બધું અમે કરીએ હેતરનું કોમ એ તો શેતાનનું કોમ તો કરો પણ તમે વાવતા હોય તો વાવો પણ એ તો ભાગ તો બેનો થાય કે જેથી ભાગ બેવાનો થાય તો હજુ આપણા ભાગ પાડ્યા નહીં તો તમે કેવી રીતના કહો તમારું શેતર ચમ બધું અમે કોમ કરીએ વાવવાનું અમે કરીએ ખર્ચો અમે કરતા ને તમે જેથી ભાગ માગો એમ કેજો મને એ ભલે કરો પણ એ તો ભુવાજી કીધું હોય એ નેકળ છે એમાં બે ભાઈઓનો ભાગ પડશે તમારે એકલાનો ભાગ નહીં આવે એમાં ભુવાજીને લાવવા જ લાવજો તમારે જેને લાવવા ને એને લાવજો જો તમને કહી દઉં તો પછી ગમે તે વચ્ચે આવશે ને એટલે એને પછી પાડી નાખે હું તાકાત હોય તો પછી કાઢી દેજો બરોબર છે આવજો કાઢવા ખેતરમાં ખબર પડે કર એ તો ભાઈ તો જો ને કે હું એ ખંચેરી નાખું બધોન એ તો ઈકન આવજો ને કાઢવા ખબર પડશે હાલ તો હું જઉં હાર જોતા ને તો જોઈ લઈએ તાણ હું ઓછો કર્યા વગર નહીં રહું એકાદન તમે જોઈ લેજો આજ તમે ઉપડો રોચી યાર હા ગમે તે થાય જે કાદો ઓછો થાય બધું થાય ગમે તે થાય જ બધું કરવાનું હોય હા બોલો કારુબા બોલો તું સચામાં બોલતા બોલતા આવો હા થોડો લોચો પડ્યો તો એટલે ગયા હતા તમારો લોચો પડો બહુ પેલી ભુવા બોલાયા હતા એ વખત નો લોચો પડ્યો અને ભો બોલાતા પા તમે ભુવા બોલાયા હતા અમારા ભાઈના નેનાનું દુઃખ હતું એવું હતું ઓ જોવા બોલાયા હતા તે એઓને કીધું કે તમારા ખેતરમાં માલ દાટ્યો હતો કે કાઢવાનો હોય હું હનો કાઢવા દઉં એવન કયો એ તો વાત હતી ખેતર તો તમારા પાસે તમે વાવો બરોબર હા, ખર્ચો તો ખર્ચો તમારો તમે કરો બધું અને ડોશી ડોહાન તમે રાખો મોટા બરોબર તો ખેતર વાવો તમે તો ભાગે તમારો જ થાય કે બે બધો ખર્ચો કરો તો તમારા નેના ભાઈ તો તમારો ભાગ ના આલવાનો હોય ને યાર હા તે નાત પાડીએ ને હું એને વાત સાચી પણ તમે જમીન તમે વાવો બધું તમે કરો તો નેના ભાઈ ભાગ હમુરદો ના હોય તાન આ તો કી મારો ભાગ હું હનો ભાગ આલવા દઉં તમે ના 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 હોય હો શાંતિથી જાઓ ત્યાં ઘેર જાઓ સારું હેરો હા ઘેર જાઓ અમે સમજીએ હા આવજો તો મારું હારું કંડી હોય ને કંડી મારું ભાઈબંધ એને કોઈ કહેવું પડશે સારું આ બે ભાઈ માટલો નહીં વાત કરી હવે મારે કોઈ કન્યાને જઈને કહેવું પડશે સારું કન્યા ચો દેખાતું નહીં મારું ભાઈબંધ કન્યું એને હોટ પડતા પડતા સારું ભેગું થવું જ પડશે મારે નહીં ચાલે એને આ વાત તો મોઢામાં ટકશે જ નહીં મારા લગીને નહીં ટકા હારી રખવા થાય રખવા કેટલે જુ રખવા થાય
રખવા થાય લાવવાની રખવા થાય મજા કંડે મારો જીગર જાન કંડે કેટલા શિખર હોય મને લાગતો નહીં વાત પડતા આ વાત તો કોક નક્કી કરવી જ પડશે કે હું કરું હું ના કરું મારો જીગર જાન શિખર કેટલા રહ્યો શિખર હા ભાઈબંધ હા ભાઈબંધ આવજના ભૈરા ભરીના કેવા ભાઈઓ છે હરે મારા હારે જો બોલ ભાઈબંધ બસ એક વાત નવી લાવ્યો હું તેત્રઈ અને પેલા રહે ને ભાઈ નેના બે ભાઈ હા એ મારા માટલું કાઢવાનું વિચારે હા તે આપણે શું કરવું આપણે બે તોરાવું જ છે જો તો કરી તોડાવું જ છે ભેગા થવા જોવું નહીં નકાર આપણે ગોઠસી નહીં રે પૈસા વાળા થઈ છે ને પૈસા વાળા તો મારા હમુરદા ગોઠવી નહીં એ જ ને અત્યારે બે ભેગા હોય તો આટલો રાગ હતો અને ખાલી આ માટલાની વાત આપણે બે ભાઈ જુદા થયા હા તો આપણે હમુદું તોરાઈ દઈએ હમુદું. તું જા હું કાતરી જોડી દઉં હા ને હું એના નાના ભાઈ તો જોડે એના ભાઈ જોડી જા હા બરોબર હા બરોબર અને હું કારણ ખબર આમ એના ક્યારે જ જે બેને ભેગા કરીએ તું આમ ચડાય અને હું આમ ચડાવ હા તું મોટા ભાઈના ઘેર જા ને હું નાના ભાઈના ઘેર જાઉં હા તો એમ કર તું નેના ભાઈ ઘેર જા હું મોટા ભાઈ ઘેર જાઉં બરોબર હા. અને હું હવે બે ભેગા ભેગા હમુરદા થવા જ ના જોઉં. થવા જ ના જોઉં જો થશે ને તો આપણે માથા ભારે થઈ જશે ને આપણે પોકવા જ નહીં તો એ હમુદાય. બેટા અને પૈસા વાળા થઈ તો હમુરદા ના ગોઠ હા, ગાડીઓ ગાડીઓ, બંગલો બધું લઈ બંગલા જાય. બંગલા બધું જબરું બનાવું પા હા તો તું એક કામ કર તું મોટા ભાઈના ઘેર જા ને હું નાના ભાઈના ઘેર જાઉં હા તું જા હું તને ફોન કરું પછી હો? હા હારું બે ભાઈ ભેગા થાય છે ને તો હરખાઈ નહીં આવે કે ગોમમાં જીબ્બાય નહીં દે રતનભા એ રતનભા બોલો કાનુભાઈ આવો આવો લે અંદર બેહો શું કરો કયો કોઈ નહીં બેઠા હી એવું ઓ બેહો કઈ ભૂલા પડે લે આ ખેતર ઓટો મારવા ગયો તો એવું સહી તો મુકો લા આટલા આવ્યો રતનભાઈ ભેગા થતા જઈએ હા કેવું ચાલે હાલ બસ શાંતિ એવું આ મને કોઈક વાત મળી હે સાચી હે? હું વાત મળી લે તમન કોઈક તમે બે ભાઈ લડ્યા હો અલ્યા એ તો થોડો ડખો પડ્યો છે અમાર એ ડખોય મને ખબર હે યાર એવું સહી હા આ રોયડો તાણે તો રાતે ભુવો જે આવ્યા તા કે નહીં હા તે ભુવાજીએ વાત કરી કે તમારા આ જગ્યાએ શેતર છે ને ઈકણ કે તમારો માલ દાટ્યો છે કાઢ્યો એ તે કે તમે બે ભાઈ ગાંઠ જોઈ એમ તે મને એવું કર્યું ખબર હે મોટા ભાઈએ હા કે મન કે તમારા ભાગમાં કે શેતર ના આવે કે અમારા ભાગમાં આવે હવે ડોશી ડોહાએ ભાગ પાડ્યા નહીં તો એના કેવી રીતે અમને ના આલી એમ કયો ભાગ પણ ભાગ પારી કે ના પારી નાના ભાઈના જ ભાગમાં ખેતર આવે એ રહ્યું હા તો પછી યાર એ માનતા નહીં આ જે થવું એ થઈ જાય પણ ભાગ તમારા જ આવશે એ રહ્યું ખેતર હા એ તો હું ઈવન સમજાઈ દીધા ઈ. હવે ના સમજી તો હો મોટો ભાઈ રહ્યો પણ પાળો તો પાળી નાખો આજ તો તમે ચિંતા ના કરશો હું તમારા અંગાત જ છું હા તમારે જેટલા માણસો જોશે ને એટલા હું માણસો લઈને આવે ને આપણે ભાજી જ નાખ્યા જ હા તમે તમારા માણસો લેતા આવજો આપણે આવશી ને તો આ પૂરા જ હા, કરી પૂરા જ કરી નાખીએ ચિંતા ના કરશો હું તમારા અંગાત જ છું હા હા બરોબર આ તમે યાર હા. તમારા જેવું કોઈ મોણા નહીં ગમમાં હા હો આવજો ધણો ચિત્રાબા શું કરો તમે આ બેઠો આવો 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 બેહો કેવું ગયો બસ તમે આટલા ખરાબ બપોર લીધા ખરાબ બપોરે આ એન્ડોમાં પાડીઓ નાખતો તો ગરમી લાગી હતી નારું પાણી તો લાવ્યો નહીં એ મૂકો લાવ્યો થોડી વાર ખાટલો પેને લાવ્યો ને એથી કો બેહવા દેવું થોડી વાર એ બેન કો પછી નાખવું પાડ્યો પાડ્યું નાખો એમ ઓ બી એક વાત વાપરી આ હારી કઈ તમારા નાના ભાઈ ખરા ને એ રહ્યા ને માટલું કાઢવા જવાનો વિચાર કરતા હતા તમે કને કીધું મારો ભાઈબંધ જીગરી જાન કનું હન એને મને વાત કરી એના પેટમાં વાત લગી ના ટાક એવું કહીએ જ દે હા મને તરત કહી દે મારો ભાઈબંધ એવો હન પાક્કો મારો જીગરી જાન હ તે તરત આવીને મને તરત કહી દે આવીને એટલે કાઢવા જોઈએ હાલ એમ? કાઢવા જો હેરાય તો તો આપણે જવું જ પડશે હાલ જોવો થોડો લેવા તાન હવે હું ધોકો બોકો લઈ લઉં તાન ધોકો બોકો લઈ લ્યો હળો લેવા તાન અને ગભરાવાની જરૂર ના કરતા હો, હું તમારા અંગાથી જ છું હા લે હો હો બીજો ધોકો બીજો ધોકો જલ્દી ગાય ગાય લે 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 હલો હલો બધા ચિંતા નહીં કરવાનું હો તમારા અંગાથી કશો હું જ છું તું તાર હા ઓછી એનો ઓછી આપણો ખબર નહીં કે બે ભાઈ ઠાઠો ભાગ્યું આજે અમે બે ભાઈબંધ ભેગા થઈને અમે બે ભાઈબંધ એવા છીએ ને તો આમ ઠાઠો હું બેડા ખોખરા કઈ નાખે એવા આજ પ્લાન ઘરે બે જણા બે ભાઈબંધ અમે
ભાઈ હા તે એવું થઈ ગયું. આ તો માલ તો કોઈને નહીં કાઢવા દઉં ના હું કાઢવા દે ના કાઢવા દે લગી હા. નહીં તમારા ભાગનો માર થોડો કાઢવા દેતા શું આજ વેતન હું આવું ખર્ચો હું કરું ને એનો ભાગ કાઢવા દે ના ના લગી ના તો બેડા ખોખડા ખાઈ નાખે તમારે નેનો ભાઈ તો હું થઈ ગયું આજ તો એટલે આ હેડ પેલો માલ કાઢવાનો આપણો માલ કાઢ્યા હેડ રોડ બનાવી રહ્યો અલ્યા તને સમજાયો કાકા, લે તેલ આપણા ખાલી રાતે કીધી તો. ભોજિયામાં વાત નહીં કરી તો મને થોડી ખબર આ મમું તો હતો રાતે માલ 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 મંગાવ્યો તું લે હેડ જલ્દી નકર પેલો કાઢી જા આમાં તારો કદાળી લેવાની ઓવા કજાડી તો જોશે કે ગોદવા માટે કાકા હું માલ એમ તો કયો ગોતે બોજો હોય કાં કોઈ અલ્યા તું હંગા હેડ ના મગજની પથારી ફેવરાઈ યાર પૂછું માં કાકા દે કરો વગમ પોનું તું હેડ ખાલી હવે રતનભા હા કનુભા કેવું કયો બસ હેવા આવતા નહીં તમે તમારા માણસો બોલાવો હા માણસો તો આવી જઈએ આપણે હેડ આપણે છીએ ખેતર જવાનું તમારે એ અમાર તરખુણી ખેતરી જવાનું હેડો હોય ચોકત છે હારું રતનભા તમારે તો વગન કીધે સુખનો સૂરજ ઉગી ગયો સુખનો સુરત તો ઉગાડવાનો હે, પણ પેલા તેતરાને ખબર પડી જાય કે કોણ માથા ભારે હોય હા પણ આ છોકરાનું કરવા અંગાટ લીધો હો તમે એવું ઈકણ છે? ઝઘડો બગડો થાય તો શું કરવાનું આપણે તું પાછું જતું રહેતા તો હું જાઉં રમવા હા જા રમ જઈને ઘેર જઈને મેટર થઈ જાય એવું છે એટલે ઈકણ નહીં લીધા જેવું હોય ને પછી ભાઈ હોય ગમે તે હોય ભાઈ બંધ હોય પાણી વગર રહેવાનું જ નહીં આપણે પૂરો જ કરી નાખવો હોય યાર બે આ હારું કઈ જગ્યાએ? છે એમ કયો સીધા નેતર કીધું હે, હવે ચિયા સીધા નેતર હોય તો ખબર નહીં મને તો હવે શું કરશું આપણે ઓય ચોક જોઈએ હેડો ને આ વચ્ચેનો સીધો હોય જશે આ મકા કૂદો આ મકા આજ કાઢ્યા સિવાય ઘેર નહીં જવું હો. સુખનો સુરત રતનભાઈ એટલું ખબર ને તમે ફાઇનલ આટલા જ છે માટલું ના ફાઇનલ નહીં ખબર પણ સીધા નેતર કીધું એટલે આટલામાં ચોક હશે હા તો આ જગ્યાએ ગોતજો મને એવું લાગે કે હોય એવું ઓય પણ આમાં ભાગ નહીં કરવાનો તમારા ભાઈ ના ના ભાગ તો ના થાય નકર તમારો સુખનો સૂરજ નહીં ઉગે ઓલ્યા થાચ્યું હું તો થાકશો તો મેન નહીં આવે રતનભા વાત સાચી નહીં હારું પેલો આવશે તાણ. ખેતરો તો અમારે લઈ જા હવે તમારા ભાઈ આવી જાય તેતરાય તો પછી કશું નહીં રહે તમારા ભાગમાં કના પૂછીને ગોદો ભોળે મારે હેતરમાં તું કના પૂછીને ગોદો ઓય ભોળે ઓલ્યા કના પૂછીને તું હાથ હનો ઉપાડી લે કના કીધું તું કના પૂછીને બાક્યો રે બાક્યો કના પૂછીને તમે મેલ દો કાનુભાઈ મેલ દો મને સોરી ના તારો પર તમે મેલા હાથ જો હોય ને નાનું ના તો કેજો ના આ તો મેલ દો ખાલી તમે મેલો ખાલી મેલજો તમે મેલજો યાર સોના મોનો બેડામ થોડા બેડામ બેડો બેડો ફાડી નાખ્યો થોડા બેડા બેડામ ને બેડામ બેઠો બેઠો માર માર કરો તમે મેલ દો કે યાર મને સોરી જાય રતનભા આ બૈરાની પગોની આ પેડીઓ ભાજી જ નાખો ખાલી- આપણે લો ધોકો ખાલી ધોકો હાથમાં ગમે તે ધોકો આપણે ગમે તેવું કોણ ભલે તમે મેલજો મેલો તમે મેલો તું મેલો લે તમે સોરજો સોરા તમે સોરાવો કહીએ સોરાવો ખાપરો સોરા તો મારું પા સોરાવો કર મારું પા વાત આપણા ઓન સોરાવાના નહીં વધારે લડાવાના નહીં ને એવા લડાવવાનું હોન તો ઓન યાદ રહે જિંદગી ભર આરે કદી ગોઠવાના નહીં આપણે આના પર ધોકા થોડી નાખશે કરી પડશે આપણે લડવાનું નહીં આપણે એવું કરીએ ખબર છે? બેઠા આપણે રાતે આવીને માટલું કાઢી જઈએ ના હોય તો ગમે તે કરીને માટલું તો આપણું જ છે પણ એ સમજી લો દહીં જોઈનું હાટું તો વાળવું પડશે ને એ તો તારે આપણે હા માણસો બોલાવીને એને પતાવી જ દઈએ ના એકાદી મને દેવા દઈ ને ના દેવી નહીં ને માણસો બોલાવીને પતાવી જ દઈએ એને તમે ખાલી પેલા પકડી રાખો ને હું એને સોળું હા તો આપણે જલ્દી ધોકા લાવો ધોકા ગમે તો હોય આ પેલો પડ્યો સોળો પેલો ધોકો લઈને આવ્યો, ધોકો લઈને આવ્યો.
આપણે ખાલી દો મને વાગસ મને એક વાજી ઢેચણો હા તો ખાલી દો આવી તાતી ના દે હો તમે નકર મહી નાખશે તમે આપણે પ્લાન કર્યો ને આપણા બે ભાઈબંધ છે શું પણ ઓ તેતા પર મરી જાય ના તમે લે સોળો ખાલી તમે સોળામાં ભાજી નાખો હાલ લઈ આપણે ઘરે ખાઈને આપણે ધોકો લઈ લો આપણે ધોકો લઈ લો હા હું એ ધોકો લઈ લો આ તો ભાગ્યા વગર રહેવાનું નહીં આપણે એને મારા ખેતરમાં બોલાવું મારા ખેતરમાં બોલાવીને મારીએ એને હા તમારા ખેતરમાં બોલાવો પછી મારી મારા વગર ઘેરે તો એ માય કાંગલી ઈહુ પાવર કરી મારા ખેતરમાં આય ખબર પડે તને આઈ જા ઓય આઈ જા પાડી દેજો પાડી દેવો વાદો ના આવો ને એટલે તરત સોજો સોરાજ એમ કે